Sometimes a disaster, sometimes we get free. Oh, you take the long way to stay close to me. I don't want another, I just wanna breathe. You take me higher, you stay close to me. Oh, I feel so alive, feel so alive. Dark won't cloud my eyes. Yeah, I feel so alive, feel so alive. Oh, we chase the night. Oh, I feel so alive. હેલો ગાઈસ, વેલકમ બેક ટુ ધ ન્યૂ વ્લોગ. લાસ્ટ વ્લોગમાં જોયું અમે તુલસી શ્યામથી નીકળી ગયા હતા. દીવથી ઘરે જવાના હતા, પર પછી રસ્તામાં પ્લાન બન્યો. તુલસી શ્યામ લાસ્ટ ડેસ્ટિનેશન અમે પતાવ્યું, ત્યાં અમે વ્લોગ એન્ડ કર્યો હતો. અને હવે અમે જઈએ છીએ સારંગપુર. સારંગપુરથી પછી જતા રહીશું ઘરે. સો અહીંથી સારંગપુરનું ડિસ્ટન્સ છે લગભગ 150 કિલોમીટરની આજુબાજુ. નજીક જ છે, બહુ દૂર ના કહેવાય, પણ આખો રસ્તો જંગલવાળો છે એટલે અને સિંગલ પટ્ટી રોડ છે એટલે ટાઈમ અમારો ત્યાં બગાડવાનો છે. સિંગલ પટ્ટી હોય તોય વાંધો નહીં, પણ વચ્ચે ખાડા ખબડી બહુ છે રોડ પર. લાસ્ટ વ્લોગ ના જોયો હોય તુલસી શ્યામવાળો તો આઈ બટન ઉપર લિંક આવતી હશે, એકવાર જઈને ચેકઆઉટ કરી લેજો. Just let me go, please let me go. You like to love so hard and then you throw it away. You like to open skies and then you blame it on me. You're someone I could never be with. You joke about my flaws and weaknesses, but what you love so. જંગલમાં હરણ જોવા મળ્યા, કેટલા બધા છે. ઉતરાઈને બહાર નીકળવાની મનાઈ છે તો એ નીકળે. હરણનું ઝુંડ છે આખું, એટલા બધા હરણ છે. જો આ બધા હરણ જોવા જ ઉભા રહ્યા. જંગલમાં બધું બહુ જોવા જેવું છે. વચ્ચે એક બે તો પાટલા કોઈ આવીને જોઈએ, મોબાઈલ કાઢીને કેપ્ચર કરવા જઈએ ત્યાં સુધી જતી રહે. થોડો કંઈ અવાજ થાય તો પ્રાણીઓ રોડથી દૂર નાહી જાય. લાસ્ટ બ્લોગમાં આપણે પેલી સાઈડથી એન્ટર થયા હતા તુલસી શ્યામ મંદિરની પહેલાં ઉનાવાળા ચેકપોસ્ટથી, અને અત્યારે જો અમરેલીવાળા ચેકપોસ્ટ પરથી એક્ઝિટ કરીએ છીએ. ત્યાં એન્ટ્રી લઈએ, ત્યાં બધું લખાવવાનું હોય, પાસ બનાવે આપણો, ગાડીનો નંબર ને કેટલા પર્સન છે, કેટલા વાગે નીકળશો, કંઈ જવાનું બધું. અને જો અહીં એક્ઝિટ છે એટલે અહીં આપણે એ પાસ જે ત્યાં બનાવ્યો હોય એ આપણે આપી દેવાનું. અને જે સમય અંદર લખ્યો હોય સમયસર બહાર આવી જવું પડે છે. નહીંતર છેલ્લું 8 વાગે તો તમારે આવવું જ પડશે. 8 વાગ્યા પછી એન્ટ્રી એક્ઝિટ બેવ બંધ કરી દે છે અને સવાર 6 વાગે એન્ટ્રી ચાલુ થાય છે. જો ભરાઈ ગયો તો રાતે જંગલનો મંગલ કરવાનું તમારે. હવે આપણે આ જંગલ એન્ડ થઈ ગયું અને ચેકપોસ્ટની બહાર નીકળી ગયા. મેં એમને એવું પૂછ્યું મેગ્નેટિક હિલ અહીં છે, કારણ કે તમે જે તુલસી શ્યામ મંદિરથી પછી નીકળો ને એટલે પહેલો જ જે ધાર આવશે નદી ઉપર એ મેગ્નેટિક હિલ કે એ સાઈડે મેગ્નેટિક હિલ આવે છે. એક જે કચ્છમાં હતું લાચવાળા સિરીઝમાં મેં બતાવ્યું હતું, ત્યાં કાળા ડુંગરથી આપણે આવીએ કાં તો કચ્છથી કાળા ડુંગર જઈએ એની વચ્ચે મેગ્નેટિક હિલ આવે છે. સાયન્ટિફિક રીઝન છે એનું કંઈક મને એક્ઝેક્ટ ખબર નહીં, પણ ત્યાં ધાર હોય ને ગાડી ઊભી રાખીએ ન્યુટ્રલ કરીને તો ધાર એની મેતે ચડે, અને ઉતરવાનું હોય ને તમે ન્યુટ્રલ કરશો ને તો એ પાછી રિવર્સમાં ચડે. હા, સો એ આપણે જોવાનું હતું પણ ગતું રહ્યું, કારણ કે એ લોકોએ કોઈ સાઇન બોર્ડ કે કશું મારેલું છે નહીં. વરસાદ ચાલુ થઈ ગયો છે જબરદસ્ત. લંચ બ્રેકફાસ્ટ જે કોઈ પતી ગયું છે અને આપણું કામે પતી ગયું છે. હવે તેથી આપણે સારંગપુર હજુ 170 કિલોમીટર છે, 3.5 કલાકની જર્ની બાકી છે. 170 કિલોમીટરમાં 3.5 કલાક બતાવે. તો જો અમે જંગલમાં ફરીએ છીએ, અમે જંગલમાં ના આવીએ તો પાણી અને કચરો જે અમે ટ્રીપમાં યુઝ કરતા હોઈએ આ રીતે અમે ભેગું કરીએ છીએ. જો ગાડીમાં જ ભેગું કરીને પછી જ્યાં વ્યવસ્થિત જગ્યા લાગે ત્યાં ગાર્બેજ કરી દઈએ. અને કચરો જ્યાં ત્યાં નાખવો જ ના જોઈએ ને. એમાંય જો આવી કોઈ જગ્યા પર આવો તમે જંગલ કે એવા એરિયામાં તો નાખવો જ ના જોઈએ. અહીં જાનવર પ્રાણી બધું ફરતા હોય ને આવો કોઈ કચરો ખાય ને બીમારી થાય તો એક ના થાય તો બધાને થાય. આપણા જ પર્યાવરણને નુકસાન થાય છે એ સમજીને કચરો ભેગો જ કરવો જોઈએ. જ્યાં વ્યવસ્થિત જગ્યા મળે ત્યાં જ નાખવો જોઈએ. જો નદી છે આઈડિયા જો વાપરે ડેમ બનાવ્યો છે અંદર, એટલે આની નીચે ફ્લો આનાથી નીચું પાણી જાય લેવલ, એટલે એનું અહીં ભરાઈ રહે. તો આ જે ગોમ છે એમના પશુઓને પીવડાવવા માટે
મને કરતા નહીં આવડે ભાઈ ગયા બાલિક જમા ગયા. આવા રૂટમાં આવવાના ફાયદા છે અને ગેરફાયદા છે. ગેરફાયદો તો અમને કશો મળ્યો નહીં, ખાલી સિંગલ પટ્ટી રોડ છે. બાકી જો ફાયદો બતાવો, હમણાં જે મેં ડેમ બતાવ્યો તમને આગળ ચેક ડેમ પેલો ગામ નજીક, એથી આ મોટો ડેમ છે. ત્યાં એક કાકાએ કહ્યું હતું ને અમે જોવા આવ્યા છે. ત્યાં રોડ ઉપર ગાડી મૂકેલી છે ને આજે હેડીને ઓફ રોડિંગ કરીએ છીએ અમે. બધો જુનાગઢનો એ એરિયા છે જે હમણાં ફ્લડ આવ્યું હતું, જેમાં પાણીથી બધું નાશ થયું હતું, ડૂબી ગયેલું, ઘણું બધું નુકસાન થયું હતું જુનાગઢમાં. આ બધો એ એરિયા છે. મારી પાછળ ધોધ જોવા જબરજસ્ત પાણીનો ફ્લો આવે છે. ઉપરથી પાણી આવે છે, એટલે આ પહાડ છે આની ઉપરથી પાણી આવે છે. અને બીજું આ ત્યાંથી જ આવે છે, પણ આ ફરીને આવતું હશે. આ અને એટલું બધું પ્રેશર નહીં, પણ આ જોવા ખાલી. અને જો આગળ એવું જ જાય છે. You joke about my flaws and weaknesses, what you love so hard and then just throw it away. You open up my heart and just to close it on me. Don't blame it on me. Don't blame it on me. 5-10 હજાર ફોટા અને 100-200 રીલ બનાવીને હવે અમે નીકળીશું સારંગપુર જવા. રસ્તામાં આવું કંઈક હશે તો જ ઊભા રહીશું, નહીંકર હવે તો સારંગપુર. પાણી ભરેલું આઈ થિંક એ જ આવતું છે તલાવ જેવું હતું. હા એ જ આવે ને, એમણે કહ્યું નહીં પેલો ડેમ, પછી આ ચેક ડેમ ને હજુ આગળ આવશે કંઈક ડેમ. આપણી બાજુ જ આવું પડશે. આપણી બાજુ છે ને, લાલપુરા જાઓ, સાવલી બાજુ, સીલી બાજુ દૂર અને આવું નહીં. પણ રસ્તામાં જબરજસ્ત ગામ આવ્યું, એટલે જો એ તમને બતાવવા માટે એમ પાછી વાળી ગાડી રોડ ઉપરથી ખાલી બતાવીશ, પણ બહારનો નજારો જો રોડ ઉપરનું. ખોરડું બનાવ્યું છે, ગુજરાતી જીવન જે હતું પહેલાં જમાનાનું આપણા ગાડાનું એ રીતે જો અહીં બળદગાડું મૂક્યું છે. અને આપણા જ પહેરવેશમાં એક ભાઈ બનાવ્યા છે મૂર્તિ એવી, બાકી જોડે ગાય છે ને એનું વાછરડું ચા દે. પાછળ જે ઘર આખું બનાવ્યું છે એનું સ્ટ્રક્ચર ને બધું જે ડિઝાઇન ને બધું એ આપણે જૂના જમાનાની જ યાદમાં લઈ જાય. અહીં કૂવો છે, જો પહેલાં જે પાણી કાઢતા હતા કૂવામાંથી એ રીતનું આપણા ઘરની બહાર જે રીતે દળનું દળતા હતા પહેલાં ઘરે એ. હા તમે જૂનું ઘડિયાળ છે રોલકવાળું કઈ ગયું બસ સ્ટેન્ડ. તો આરો ફિલ્ટર છે અહીં. અને આ બસ સ્ટેન્ડ દેવરાજીયા બસ સ્ટેન્ડ આખું ડિજિટલ બસ સ્ટેન્ડ છે. સ્વામી વિવેકાનંદની મૂર્તિ છે, પ્રતિમા. કૌશિક કાંતિભાઈ વેકરિયા, ધારાસભ્ય શ્રી અમરેલી, નિવાસસ્થાન દેવરાજીયા. ત્યાં ગામનું નામ દેવરાજીયા છે. સરદાર વલ્લભભાઈ પટેલ, સજાનંદ સ્વામી મહારાજને બેસાડ્યા છે અહીં. અને આખા ગામમાં દરેક થાંભલે આપણા તિરંગા લહેરાયા છે. જો ગામની અંદર આવી સુવિધાઓ હશે ને? હશે જ ને 100%. આરો પ્લાન્ટ ના નહીં તો આઈસ્ક્રીમ ખાવા આવ્યો. સેલ્ફ સર્વિસ યોગી આઈસ્ક્રીમ. મસ્ત બનાવ્યો મને જો બધું. બસ સ્ટેન્ડ કેવું છે તો જો ને. હા ગામનું નામ દેવરાજીયા છે. અને જે કૌશિકભાઈ છે એના ધારાસભ્ય, એમને સત વંદન કે આવું એમણે ગામ ઊભું કર્યું આ કોન્સેપ્ટ પર. આપણી જે જૂના જમાનાની જે યાદો હતી એ બધી તાજી થઈ જાય ગામમાં આવીને. મૂર્તિ છે, ડિજિટલ બસ સ્ટેન્ડ છે, એટલે આજના જમાનામાં અને જૂના જમાનાનું બેવ તમને જોવા મળશે. 8 વાગે મંદિર પહોંચી ગયા અમે રાતના, અને 250-300 કિલોમીટર કાપતા નેજા, એટલે આખો દિવસ થયો અમારે. રસ્તામાં એટલી બધી જગ્યા હતી જોવાલાયક, તો બધે ઊભા રહેતા આવ્યા છે. મોસ્ટ ઓફલી હું સવારે જ આવતો હોઉં છું અહીં, એમાંય ખાસ કરીને શનિવાર. આજ ફર્સ્ટ ટાઈમ એવું થયું છે કે મંગળવાર આવ્યો છું, અને એમાંય સાંજના ટાઈમે. આ સ્ટોર અને પેલું કષ્ટભંજન દેવ ભોજનાલય એ બે હમણાં ચાલુ થયું છે. બનતું હતું તો તે દિવસનું, અને બહુ ફાસ્ટ એનું કન્સ્ટ્રક્શન પતાવ્યું છે. સ્ટોર હમણાં જ ખુલ્યો અહીં નવો મંદિરની અંદર જ.
સ્ટોરમાં ફોટો છે જોવા દાદાનો. આપણે નવા ઘરના એન્ટ્રન્સમાં મારવાનું વિચારીએ છીએ. જબરજસ્ત ફોટો છે અને લાઇટિંગવાળો છે. ચાલીને પગની કડી થઈ ગઈ આજે. વાગ્યા છે 9 અને 10,000 સ્ટેપનો ગોલે આજે આપણા ઘડિયાળે કમ્પ્લીટ કરી દીધો. એટલે એટલું બધું આજે ચાલ્યા છે અમે. અહીં અમે હવે ડિનર કરવા બેઠા છે. હજુ સારંગપુરથી જસ્ટ બહાર જ નીકળ્યા છે અને અહીંથી હજુ આપણું ઘર છે લગભગ 200 કિલોમીટરની આજુબાજુ. પરેડ ગ્રાઉન્ડમાં ચેક શું તો જ હોય ને.